હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો આજે આપણે વાત કરવાના છીએ બેબી શાવર વિશે. તો દોસ્તો સિમ્પલ છે કે જ્યારે કોઈનો બર્થડે હોય તે દરમિયાન આપણે કોઈ વોલ ઉપર આપણે હેપી બર્થડે લખીએ છીએ. સિમ્પલ તો એ તમને ખ્યાલ જ હશે દોસ્તો. તો દોસ્તો જ્યારે કોઈ લેડી પ્રેગ્નેન્ટ થાય એટલે મેરી વાઈફ, તમારી પત્ની, તમારી બહેન એ પ્રેગ્નેન્ટ થાય તે દરમિયાન જે ઘરમાં ખુશીનો માહોલ હોય છે તે દર્શાવવા માટે વોલ ઉપર જે આપણે હેપી બર્થડેની જેમ બેબી શાવર લખીએ છીએ. તો દોસ્તો મારી પાસે ઓનલી બેબી શાવરનો એસ છે, બીજા મેં તેની એર કાઢીને મૂકી દીધા છે કેમ ઘણો ટાઈમ થઈ ગયો છે. ખુદ મારા ઘરે જ દોસ્તો પ્રસંગ હતો એ, તો મને આઈડિયા આવ્યો કે હું તમને દોસ્તો આના વિશે માહિતી આપું. તો દોસ્તો આપણા બેબી શાવર હું લાવ્યો દોસ્તો, તો સિમ્પલ છે દોસ્તો, 140 રૂપિયાનું ટોટલ રાઇટિંગ લખેલું આવે છે. તો દોસ્તો તમને એમ થતું છે કે આ ફુગા આપણે ફૂટી જાય છે, ઘરે જે યુઝ કરીએ છીએ જે ડેકોરેશનમાંથી ફુગા ફૂટી જાય છે. તો દોસ્તો તે ફુગા ફૂટી જાય છે પણ આ બેબી શાવર ફૂટતું નથી. તો દોસ્તો આને એ માટે ક્વોલિટીમાં બેસ્ટ બનાવવામાં આવે છે અને તમે આને રીયુઝ કરી શકો છો. તો દોસ્તો તમને ખ્યાલ જ હશે કે આ બેબી શાવર છે તેમાંથી હવા કાઢવી હોય તો કઈ રીતે નીકળે. તો દોસ્તો આપણે જ્યારે પેકિંગ લાવીએ છીએ, આપણે જે બેબી શાવર આપણે કોઈ શોપમાંથી ખરીદીને લાવીએ છીએ તે દરમિયાન તેની સાથે આ સિમ્પલ પાઇપ આવે છે, તમે દોસ્તો જોઈ શકો છો આના વડે દોસ્તો, અને તમે જોઈ શકો દોસ્તો આ દોસ્તો પોઈન્ટ આવે છે. આ જે પોઈન્ટ તમે જોઈ શકો અહીંથી તે હવા ફિલ કરવામાં આવે છે, આમાં હવા અહીંથી હવામાં પૂરવામાં આવે છે દોસ્તો. તો દોસ્તો તમને હું દેખાડું અહીંયાથી. દોસ્તો તમે જોઈ શકો પાઇપ તેની અંદર જતી રહે છે, જોઈ લો દોસ્તો. આના વડે દોસ્તો તેમાં આમ હવા ફિલ થાય છે એટલે પૂરાય છે એની અંદર. તો દોસ્તો આમાં હવા કાઢવી હોય તો શું કરવું? તો દોસ્તો આ સિમ્પલ નળી નાની નહીં ચાલે. એની માટે આપણે જોઈશે આ જે આપણે નાળિયેર પાણીવાળા પાસેથી આપણે આ પાઇપ લઈ લેવાની છે. એની પાસે હોય જ છે જે ફ્રી પણ આવી દેશે દોસ્તો તમને. તો સિમ્પલ દોસ્તો તમે આ પોઈન્ટ તમે આ જોઈ શકો છો, આ પોઈન્ટ છે એની અંદર. તો દોસ્તો તમે એક જ મિનિટ દોસ્તો, તો દોસ્તો આ પાઇપ તેની અંદર જતી રહે છે દોસ્તો, તમે જોઈ
આ જે સાથે પાઇપ આવે છે અને આ પાઇપ આપણે નાળિયેર પાણીવાળા પાસેથી લેવાની છે. યાદ આવી ગયું દોસ્તો? તો દોસ્તો હજી એકવાર તમને હવા કાઢતા શીખવાડી દઉં. દોસ્તો મેં એરનો પોઈન્ટ ઝૂમ કરીને જોઈ દો. અહીંયા પોઈન્ટ આવે, બધામાં એવી રીતનું આવે, સિમ્પલ. તો દોસ્તો આપણે ઇટ્સ અ ગર્લની હવા ત્યાં છે તે આપણે અટેચ કરીશું. ઓ ભાઈ જતો રહ્યો જો નીકળે દોસ્તો બારી. હવે આ પૂરી દોસ્તો. તો દોસ્તો મળીએ આગળના વિડીયોમાં. બાય.